ગાઈઝ, વેલકમ બેક ટુ માય યુટ્યુબ ચેનલ. કેમ છો બધા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવશું ઢોસા. ઢોસા બનાવવા માટે એક મોટો વાટકો અડદની દાળ અને 3 મોટા વાટકા ચોખા જોશે. એક વાટકામાં આપણે થોડીક મેથી પણ લઈ લઈશું. હવે આપણે બધી વસ્તુને 3 થી 4 વાર સાફ પાણીએથી ધોઈ લઈશું. તો આપણા દાળ, ચોખા અને મેથી સાફ થઈ ગયા છે. હવે તેને આપણે પાણી નાખીને પલાળવા માટે 10 થી 12 કલાક માટે મૂકી દઈશું. હવે 10 થી 12 કલાક પછી ચોખામાંથી પાણી કાઢી અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો તેવું જ આપણે થીક બેટર કરવાનું રહેશે. અડદની દાળને પણ આપણે પાણી કાઢી અને ગ્રાઇન્ડ કરી લઈશું. તેનું પણ તેવું જ બેટર રાખવાનું રહેશે. તેમાં આપણે મેથીને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તેને એક વાસણમાં લઈ સારી રીતે મિક્સ કરી લઈશું. આ બેટરને આપણે 8 થી 10 કલાક માટે સાઈડમાં મૂકી દઈશું. 8 થી 10 કલાક પછી હવે આપણે બટેટાને સારી રીતે ધોઈ તેને બફાવવા માટે મૂકી દઈશું.
તો આપણા બટેટા બફાઈ ગયા છે, જે તમે જોઈ શકો છો. હવે આપણે દાળને સારી રીતે ધોઈ લઈશું. તેમાં થોડું પાણી એડ કરી તેને આપણે બફાવા માટે મૂકી દઈશું. ત્યારબાદ તેમાં કોબી, ટમેટાં, સરગવો, લીંબુ, રીંગણા, દૂધી, ગાજર અને મરચાંને સમારી લઈશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી ક્લિક કરો, જેથી મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણા બધા જ શાકભાજી સમારાઈ ગયા છે. હવે તેને આપણે બાફવા માટે મૂકી દઈશું. હવે આપણે એક મિક્સર જારમાં ચણાની દાળ લઈશું. તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું અને આપણે એક વાસણમાં કાઢી લઈશું. હવે જારમાં આપણે ટોપરું, આદુ, મરચું એડ કરી લઈશું અને તેને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું. આપણે એક વાસણમાં છાશ લઈશું. તેમાં આપણે અડદની દાળનો ભૂકો એડ કરીશું અને તેમાં આપણે ગ્રાઇન્ડ કરેલી પેસ્ટને પણ એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એક પેનમાં આપણે થોડુંક તેલ એડ કરીશું. તેલ આવી જાય એટલે તેમાં આપણે જીરું, હિંગ, લીમડો અને રાઈનો વઘાર એડ કરીશું અને તેને આપણે ચટણીમાં એડ કરી દઈશું. તેમાં આપણે ખાંડેલા તીખા પણ એડ કરી દઈશું. તેને મિક્સ કરી તેમાં સ્વાદ અનુસાર નમક પણ એડ કરી આપણી સફેદ ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે બાફેલા બટેકાની છાલ ઉતારી તેને આપણે સારી રીતે સુધારી લઈશું. હવે આપણે ડુંગળીને પણ સુધારી લઈશું. સાથે જ મરચાં અને ટમેટાને પણ સુધારી લઈશું. હવે પેનમાં આપણે થોડુંક તેલ લઈશું. તેમાં આપણે રાઈ, જીરું એડ કરીશું. તેમાં આપણે થોડીક હિંગ પણ એડ કરીશું અને લીમડાના પાન પણ એડ કરીશું.
આદુની પેસ્ટ પણ એડ કરીશું અને ડુંગળી પણ એડ કરીશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે સમારેલા મરચાં એડ કરીશું. તેને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે સમારેલા ટમેટાને પણ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે હળદર એડ કરીશું. સ્વાદ અનુસાર નમક પણ એડ કરીશું. તેમાં આપણે દળેલું જીરું પણ એડ કરીશું. લાલ મરચું પાવડર પણ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. પછી તેમાં આપણે સમારેલા બાફેલા બટેકાને પણ એડ કરી દઈશું. અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણી સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે. તો આપણા શાકભાજી બફાઈ અને તૈયાર થઈ ગયા છે. આપણે બફાવા મૂકેલી દાળ પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે દાળને બ્લેન્ડરથી ગ્રાઇન્ડ કરી દઈશું. આપણે એક પેનમાં તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. આપણે ખાંડણીમાં લસણ અને આદુને સારી રીતે ખાંડી લઈશું. આપણું તેલ આવી ગયું છે. તેમાં આપણે રાઈ, જીરું, લીમડો, આદુ અને લસણની પેસ્ટને એડ કરી દઈશું. તેમાં આપણે સમારેલા મરચાં અને ડુંગળીને પણ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે થોડીક હળદર પણ એડ કરીશું. તેમાં આપણે લાલ મરચું પાવડર પણ એડ કરીશું. તેમાં આપણે મીઠું પણ એડ કરીશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે સમારેલું મરચું પણ એડ કરીશું. તેમાં આપણા બફાયેલા શાકભાજીને પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે દાળને પણ એડ કરી દઈશું. તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તેમાં આપણે ગરમ મસાલો અને સાંભારનો પાવડર એડ કરી દઈશું. તો તૈયાર છે આપણો સાંભાર. ગ્રાઇન્ડરમાં આપણે લાલ મરચું, મગફળી, તલ, લસણ, ખાંડ, સ્વાદ અનુસાર નમક, પછી તેમાં આપણે દળેલું જીરું અને કોથમીર એડ કરીશું. તેને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે એક પેનમાં આપણે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું.
તેમાં આપણે જીરું એડ કરીશું. તેમાં આપણે હિંગ એડ કરી અને તે ગ્રાઇન્ડ કરેલી પેસ્ટને પણ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. હવે એક લોઢી પર ચોખા અને અડદની દાળના મિક્સરથી આપણે ઢોસા બનાવી લઈશું. તમે જોઈ શકો છો તેવી રીતે જ તમારે કરવાનું રહેશે. તેની ઉપર આપણે થોડુંક તેલ લગાવી દઈશું. હવે આપણે ઢોસાને ઉતારી લઈશું. તો તૈયાર છે આપણો ઢોસો. હવે મળીએ આપણે આવતા વિડીયોમાં. આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.